हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે જોઈશું મમરાના લાડુ। ખાસ કરીને બાળકોને તેમજ ઉત્તરાયણના પર્વની અંદર ખવાતા આ મમરાના લાડુની રેસીપી જોવા માટે ચાલો મિત્રો જોઈ લઈએ આ વિડીયો। જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા જ અવનવા રેસીપીના વિડીયો હું તમારા માટે અહીંયા બનાવ્યા કરું છું। તો ચાલો મિત્રો શરૂ કરીએ આજનો વિડીયો। સૌપ્રથમ મમરાના લાડુ બનાવવા માટે 3 ભાગ જેટલા મમરા અને 1 ભાગ જેટલો આપણે અહીંયા ગોળ લઈશું। એટલે કે 3:1 પ્રમાણમાં મમરા અને ગોળનું પ્રમાણ અહીંયા લેવાનું છે। ત્યારબાદ એક પેનમાં સ્લો ફ્લેમ ઉપર આપણે માત્ર ગોળને અહીંયા ચાસણી કરવા મૂકવાનો છે। તમે જોઈ શકો છો કે ધીરે ધીરે આ ગોળ જે છે એ મેલ્ટ થઈ જશે અને આ રીતનું એનું ટેક્સચર બનશે। ત્યારબાદ આ રીતનું થઈ ગયા બાદ એક બાઉલની અંદર પાણી લઈ તેની અંદર ગોળનો આ રીતે થોડી ચાસણી ઉમેરી એની ચાસણી તૈયાર થઈ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે આ રીતે હાથની મદદથી એને થોડુંક ખેંચવા પ્રયત્ન કરીશું। દબાવીશું તો હજુ થોડીક જે ચાસણી જે છે એ કડક નથી થઈ અને આ રીતે ખેંચાય છે। તો ચાસણી તૈયાર થઈ જવા માટે એ થોડોક અવાજ એનો આવવો જરૂરી છે। તો થોડીવાર આ રીતે ચાસણી વધુ શેકાયા પછી તમે ચેક કરશો તો આ રીતે લાલ થોડીક થઈ જશે ને ત્યારબાદ ફરી આ જ પ્રયોગ ફરીથી બાઉલમાં પાણીની અંદર થોડીક ચાસણી લેવાની છે અને એ ચાસણીને ફરીથી હાથમાં લઈ આ રીતે એને સામાન્ય સહેજ તોડવા પ્રયત્ન કરીશું તો એની અંદર જે છે એ અવાજ આવશે। ત્યારબાદ આ રીતે એને એક ડીશની અંદર પણ આપણે લઈશું તો એનો અવાજ આપણને સંભળાશે। તો આ જ રીતે જે છે ચાસણીનો ચેક કરવા માટે આ બેસ્ટ એની જે રીત છે। હવે તૈયાર થઈ ગયેલી આ ચાસણીની અંદર આપણે મમરાને એડ કરવા પ્રયત્ન કરીશું, પરંતુ તે પ્રથમ 1 ચમચી જેટલું જે ચોખ્ખું ઘી છે એ એની અંદર નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા ચાસણી જે છે એ આપણી લાડુ બનાવવા માટે તૈયાર થઈ ગઈ છે। તો હવે જે 3 ભાગ જેટલા મમરા જે છે એ એની અંદર એડ કરી લઈશું અને આ સમગ્ર મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તમામ જે મમરા જે છે એ ચાસણીની અંદર બરાબર મિક્સ થઈ જાય અને કોઈ પણ ભાગ એ અલગ ન રહે, એટલે કે કોરો ન રહે। તો મમરાના લાડુ માટે આ ચાસણીનો જે ટિપ્સ જે છે એ ખૂબ જ અગત્યની છે। હવે એની અંદર સહેજ ફ્લેવર માટે અહીંયા ઇલાયચી પાવડર નાની ચમચી 1 એડ કરીશું, જેથી કરીને મમરાના લાડુની ફ્લેવર ખૂબ જ સરસ આવે અને ખાવાની ખૂબ જ મજા આવે। તો સરસ મજાના આ રીતે તમામ મિશ્રણને મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એને ગોળાકાર એનો જે શેપ જે છે એ આપવા પ્રયત્ન કરીશું। તો આ રીતે ગેસની ફ્લેમ પરથી ઉતારી સામાન્ય ગરમ હોય ત્યારે જ આ રીતે પાણીવાળો કે તેલવાળો હાથ કરી અને આ રીતે ગોળાકાર શેપ આપવા આપણે મમરાના લાડુને પ્રયત્ન કરીશું। અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યાં મિશ્રણ છે એ એકદમ ઠંડુ ન પડી જાય, તો જો ઠંડુ પડી જશે તો મમરાના લાડુનો શેપ સરખો આવે નહીં અને એ કડક થઈ જશે। તો સામાન્ય ગરમ હોય ત્યારે જ આ લાડુને જે છે એ આપણે શેપ આપી દેવાનો છે। તથા જો તમારે લાડુ ન બનાવવા હોય અને અન્ય શેપ આપવો હોય તો આ રીતે એક ડીશની અંદર તમે સામાન્ય તેલની મદદથી ડીશને ગ્રીસ કરી એનું જે મિશ્રણ જે છે સામાન્ય ગરમ હોય ત્યારે જ આ રીતે મમરાનું જે મિશ્રણ લઈ લેવાનું છે અને આ રીતે હલકા હાથે એને દબાવી દેવાનું છે અને આનો શેપ આપી દેવાનો છે। તો એનો જે શેપ છે એ થાળી કે જે ડીશ હશે એના જેવો થઈ જશે અને આ રીતે એને છરી કે પટ્ટીની મદદથી શેપ આપી દેવાનો છે। તો એનો જે શેપ જે છે એ ચોરસ પણ તમે આપી શકો છો અને જો ગોળાકાર શેપ આપવો હોય તો તમે એને લાડવાનો શેપ આપી શકો છો। તો મિત્રો તૈયાર છે
ઉત્તરાયણની પર્વની ખાસ વાનગી મમરાના લાડુ. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે હોય તો તેને લાઈક અને અન્ય મિત્રોને શેર જરૂરથી કરજો.